નમસ્કાર, સામે ગુજરાત ન્યૂઝ સાથે હું છું કલ્પના અને સમાચારની શરૂઆત આજની હેડલાઇન્સથી. પાટણ ધારાસભ્યના જન્મદિવસની શુભેચ્છાના બેનરો ઉતારવા આવેલા ચીફ ઓફિસરને સમર્થકોએ ચડાવ્યા ધક્કે. રાજકીય પાર્ટીના દોરી સંચારથી ધારાસભ્યના બેનરો ઉતારવા આવેલા ચીફ ઓફિસર લોકોમાં બન્યા ટીકાપાત્ર. પાટણ શહેરમાં સિદ્રા સાતમની હર્ષભેર થઈ ઉજવણી, મંદિરોમાં દર્શનાર્થીઓની જામી ભીડ. હવે જોઈશું સમય ગુજરાતની વિસ્તાર. પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે હોર્ડિંગ્સ મામલે ચીફ ઓફિસર તેમજ પાટણ ધારાસભ્યના સમર્થકો વચ્ચે રકઝક થઈ હતી. જોવા માટે લોકોના ટોળા બગવાડા ચોકમાં એકત્રિત થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પાટણ ધારાસભ્યના જન્મદિન પ્રસંગે લગાવેલા હોર્ડિંગ્સ અને બેનરો રાંધણ છઠની રજાના દિવસે પણ ચીફ ઓફિસર દ્વારા સમી સાંજે પાલિકાના સ્ટાફને લઈને બગવાડા દરવાજા ચોકમાં આવી પહોંચતા નગરજનોમાં ચીફ ઓફિસરની કામગીરી ટીકાપાત્રની સાથે સાથે ચીફ ઓફિસર રાજકીય દોરી સંચારથી કોંગ્રેસના ધારાસભ્યના જન્મદિન પ્રસંગે લગાવેલા બેનરો ઉતારવા આવ્યા હોવાની ચર્ચા શહેરીજનોમાં ટોક ઓફ ધ ટાઉન બની હતી. ચીફ ઓફિસરને ધારાસભ્યના સમર્થકો તેમજ પાટણ નગરપાલિકા વિપક્ષના નેતા ભરત ભાટિયા સહિત કોંગ્રેસી આગેવાનોએ બેનર તેમજ હોર્ડિંગ્સ નહીં ઉતારવા સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાજકીય હાથો બનેલા ચીફ ઓફિસર જીત પકડીને શહેરના બગવાડા દરવાજા પાસે લગાવેલા પાટણ ધારાસભ્યને જન્મદિવસની શુભેચ્છા આપતા હોર્ડિંગ્સને ઉતારવાનો હઠાગ્રહ પકડતા ઉશ્કેર રહેલા પાટણ ધારાસભ્યના સમર્થકોએ ચીફ ઓફિસરને ધક્કે ચડાવ્યા હતા અને આક્રોશ સાથે બગવાડા દરવાજા નજીક લગાવેલ અન્ય રાજકીય પાર્ટીના આગેવાનોના બેનરોને પ્રથમ ઉતારવા જણાવી ચીફ ઓફિસરને રાજકીય હાથો નહીં બનવા સૂચિત કર્યા હતા. આ મામલે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલને જાણ થતાં તેઓ પણ બગવાડા દરવાજા ખાતે આવી ચીફ ઓફિસરને બોર્ડ ઉતારવા કોને આદેશ કર્યો છે તેનું જણાવતા કહેતા ચીફ ઓફિસર ચૂપકીથી સેવતા ધારાસભ્યના સમર્થકોમાં આક્રોશ જોવા મળતા વાતાવરણ તંગ બનવા પામ્યું હતું. તો બનાવને પગલે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. બાદમાં પાટણના ધારાસભ્યએ પોતાના સમર્થકોને સમજાવી ચીફ ઓફિસરને સ્થળ પરથી રવાના કરી મામલો થાળે પાડ્યો હતો. આજે સિદ્રા સાતમનો તહેવાર કોરોનાની ઠંડી લહેરમાં ખૂબ જ ઉત્સાહ અને ધાર્મિક માહોલમાં ઉજવણી થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા ધાર્મિક ઉત્સવો પર કેટલીક છૂટછાટો જાહેર થઈ છે, તેને લઈ કેટલાક દ્રશ્યો ચિંતાજનક કરાવે તેવા જોવા મળ્યા છે. શહેરના છીંડિયા દરવાજા પાસે આવેલ શીતળા માતાના મંદિરે આજે મેળો ભરાયો હતો, જ્યાં સોશિયલ ડિસ્ટન્સ બોલાયો હતો. શહેરમાં આવેલ શીતળા માતાના મંદિરે આજે મહિલાઓએ માતાજીની પૂજા કરી હતી, તેમજ સિંધવાઈ માતાના મંદિરે આવેલ શીતળા માતાના મંદિરમાં પણ ભીડ જોવા મળી હતી. તો શીતળા માતાના મંદિરે મેળો પણ ભરાયો હતો. મંદિરમાં માટીની નાની માટલીમાં પાણી ભરીને માતાજીની આગળ મૂકવામાં આવી હતી. માતાજીને કુલેનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. આજના આ તહેવારની વિશેષતા એ છે કે મહિલાઓના રસોડામાં આજે રજા હતી. આજે મહિલાઓએ ચૂલા સગડી કે ગેસ અને પ્રાઇમસની પર આંબાના પાન મૂકી તેની પૂજા કરી હતી. આ ચિત્રામાંનું મહત્વ એવું છે કે પહેલાં બહેનો બધા જતા હતા, નદીએ નાહવા જતા હતા, પછી ચિત્રામાંનું એમ કે એક માજી બેઠા હતા, એક બેન જતા હતા બાબલા નહીં, અને રાધણ છઠના દિવસે રાંધવાનું, ચિત્રામાં સાતમના દિવસે ઠંડુ ખાવાનું, જ્યાં ત્યાં નદીએ નાહવા જવાનું, અને બધાના દીવા દૂર કરી અને કુલર ચડાયા, સુખડી ચડાવીએ, પછી અગરબત્તી દીવું કરી અને પછી અમે બેનો બધી મેળવી ગઈ. અને મહત્વ પાણીનું શું મહત્વ? પાણીનું મહત્વ એમ છે કે ચિત્રામાં ઠંડા થાય તો અમારે એમ કે બધું સુખ શાંતિ, છોકરા બોકરા બધા સરસ રહે, બધાની સુખ શાંતિ મળે. કેટલા વર્ષોથી આ ઉજવો છો તમે ચિત્રા? અમે લગભગ ઓગણીસમી સદીમાં ચિકન પોક્સના નામનો રોગ ભયંકર રીતે ફેલાયો હતો. ભારતમાં તે શીતળાના નામથી ઓળખાતો હતો. ત્યારે શીતળા માતાની પૂજા કરવાથી આ રોગ મટે છે અને લોકોની ધાર્મિક શ્રદ્ધાને લઈ શીતળા માતા લોકપ્રિય બન્યા હતા. લોકોનું એવું માનવું છે કે માતાજીને આ રીતે કરવાથી કોઈના ઘરમાં શીતળાનો રોગ કે એવું થતું નથી. હજુ આ પરંપરા જળવાઈ છે. શીતળા માતાની કથા પણ આજે શ્રદ્ધા ભક્તિપૂર્વક આજના દિવસે ઉજવવામાં આવે છે.
આમાં જે દરેક ઘરોમાં ઠંડુ ભોજન આરોગવાનો રિવાજ છે। પાટણ નગરપાલિકામાં 3 દિવસની રજા હોવા છતાં કોઈ કર્મચારી દ્વારા પાલિકાની પાવતી બનાવી દંડ ઉઘરાવ્યા છે। પાટણ પાલિકાના કોઈ એક કર્મચારી દ્વારા એક દુકાનદારને રૂપિયા 200 નો દંડની પાવતી આપવામાં આવી છે, પરંતુ પાવતીમાં કોઈ ઉલ્લેખ નથી। આજે રજા હોવા છતાં કામગીરી કોના ઈશારે થઈ રહી છે? શું કોઈ ભ્રષ્ટાચાર હોઈ શકે તેવી ચર્ચા વેપારી આલમમાં ચર્ચાઈ રહી છે। પાટણ સ્થિત આંગણવાડીઓમાં આજે કૃષ્ણ જન્મના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું। ભાટિયાવાડમાં આવેલ ઘટક 2માં આવેલ 6 આંગણવાડી કેન્દ્રો દ્વારા જન્માષ્ટમી પર્વનું આયોજન થયું હતું। બાળકોને રાધા કૃષ્ણ બનાવવામાં આવ્યા હતા અને સંગીતના તાલે કૃષ્ણ જન્મની ઉજવણી થઈ હતી। નાના ભૂલકાઓમાં કૃષ્ણનું મહત્વ સમજાવ્યું હતું, આમ ખૂબ જ ઉત્સાહથી ઉજવણી થઈ હતી। 6 આંગણવાડીઓ ભેગી થઈને આજે કૃષ્ણ જન્મનું આયોજન રાખ્યું છે, એમાં કૃષ્ણ મટકી ફોડનો કાર્યક્રમ હતો અને કૃષ્ણને પારણામાં ઝૂલાવવાનો કાર્યક્રમ રાખ્યો હતો। 6 આંગણવાડી બહેનો ભેગી। પવિત્ર શ્રાવણ માસમાં 5મથી 9 સુધી 5 સંપૂટોના તહેવારની શરૂઆત થાય છે। પાટણમાં દરેક ધાર્મિક ઉત્સવોની વિશેષ ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના ઉત્સવને વધાવવા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે। ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના પર્વને આડે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે પાટણના મૂર્તિ કલાકારો રાધાકૃષ્ણની વિભિન્ન મૂર્તિઓની આખરી ઓપ આપી રહ્યા છે। પાટણના ઓતિયા પરિવાર વર્ષોથી મૂર્તિ બનાવે છે। ભગવાનના પ્રાગટ્યના પાવન દિવસે ઘર મંદિરોમાં રાધાકૃષ્ણ અને ભગવાનના બાલ સ્વરૂપની વિવિધ મૂર્તિઓ લાવી તેની પૂજા અર્ચન કરવામાં આવે છે, તો કેટલાક પરિવારો પુત્ર જન્મની ખુશીમાં તેમજ હરખના કાનુડાની મૂર્તિઓ લાવી તેની ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે। સમગ્ર જગતનું નિર્માણ કર્યું છે તેવા પરમાત્માએ એમના જ બનાવેલા ઓતિયા પરિવારના કારીગરો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની વિવિધ પ્રકારની મૂર્તિઓને બનાવી તેનું રંગ રોગાણ કરી અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે। હવે જન્માષ્ટમી આવે છે એટલે અમે રાધા કૃષ્ણની મૂર્તિઓ તૈયાર કરીએ છીએ, એમાં અમે માટીની બે બનાવીએ છીએ અને પીઓપીની અમારા ગામડાવાળા બધા લઈ જાય, અને જે શહેરના છે એ બધી બધા લોકો માટીની લઈ જાય, બાજોટ ઉપર એની ઉપર સિંગોડાને બધું લગાવે, અને અત્યારે હાલ અમે પીઓપીની લગભગ 60-70 ટંગ બનાવેલી છે, અને માટીમાં તો શું છે કે માનતાના હોય ને પાટલા, માનતાના પાટલા એ લોકો આઠમના ઝાડે પાટલા લઈને જ આવે છે, અને મહેલાના કરવઠું હોય એ લોકો પણ આઠમના દિવસે તાજા માટીના લઈ જાય એ લોકો। વર્ષોની પરંપરા મુજબ પાટણમાં વસતા ઓતિયા પરિવાર દ્વારા દરેક ધાર્મિક તહેવારો અને ઉત્સવોમાં વિવિધ પ્રકારની દેવી દેવતાઓની મૂર્તિઓની આબેહૂક બનાવે છે, ત્યારે કૃષ્ણ લલ્લાના જન્મોત્સવને લઈને પરિવાર દ્વારા બાલકૃષ્ણ સહિત રાધાકૃષ્ણની મૂર્તિઓ તેમજ રંગબેરંગી મટકીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે। શ્રી કૃષ્ણના જન્મના વધામણા એટલે જન્માષ્ટમી પર્વની ઉજવણીને લઈને શહેરમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે। પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ માર્કેટયાર્ડની ચૂંટણીની અંદર ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો હતો। સાંજે 4 કલાકે વારાહી માર્કેટયાર્ડ ખાતે ચેરમેનની ચૂંટણી યોજાઈ, ચૂંટણી અધિકારીની હાજરીમાં જેમાં ભારતીય જનતા પાર્ટીના ભેમાભાઈ મુળજીભાઈ ચૌધરી ગોખાતરવાળાને ચેરમેન તરીકે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો દ્વારા વારાહી માર્કેટયાર્ડના ચેરમેન બનાવવામાં આવ્યા છે। માર્કેટમાં ચૂંટાયેલા 16 સદસ્યો દ્વારા એકતરફી મતદાન કરી બિનહરીફ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી હતી। સાંતલપુર તાલુકાના વારાહી માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને માર્કેટયાર્ડના ચેરમેન તરીકે ચૌધરી ભેમાભાઈ મુરજીભાઈ ગોખાતરવાળાને ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી, તો વાઇસ ચેરમેન તરીકે અર્જણભાઈ આહિરને નિમણૂક કરવામાં આવી હતી। ઉપર વિશ્વાસ મૂકીને જવાબદારી સોંપી તે બદલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, તાલુકાના હોદ્દેદારો તેમજ મારા સાથી ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર। વિશ્વાસ મૂકીને જે જવાબદારી સોંપી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો તેમજ અમારી સમગ્ર સંઘની ટીમ તે બધેનો ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે, થેન્ક યુ। આજે રાધનપુર એપીએમસીમાં મતદાનનો પ્રારંભ થયો છે। માર્કેટયાર્ડની 14 બેઠકો માટે મતદાન યોજાઈ રહ્યું છે। પહેલી સવારથી જ મતદારોની લાંબી લાઈનો જોવા મળી હતી। ખેડૂત પેનલના 10 ઉમેદવારો તેમજ 4 વેપારી પેનલના ઉમેદવારો સામે જંગ જામશે। વેપારી પેનલમાં 306 મતદાર, જ્યારે ખેડૂત પેનલમાં 830 મતદારો છે,
અને આવતીકાલે 30 ઓગસ્ટે મતગણતરી યોજાશે। સમાચારનો સિલસિલો આમાં જ થવાત રહેશે, તે પહેલા રોકાઈએ એક કોમર્શિયલ બ્રેક માટે। ख्वाबों की उड़ाने आँखों में, मुट्ठी में हवा के झोंके, ख्वाबों की उड़ाने आँखों में। पाटन शहरी नंबर वन स्मार्ट स्कूल उड़ान विद्यालय। पर लगे उन सपनों के कदमों तले आसमां है। अद्यतन सुविधाओं साथे नवा सत्र में शुरू थाय छे केजी तथा धोरण 1 થી 8 માટે। પાટણ શહેરથી સાવ નજીક પાટણ સિદ્ધપુર હાઈવે ઉપર રૂની ગામ નજીક પ્રવેશ માટે આજે જ સંપર્ક કરો। ઉડાન વિદ્યાલય જલારામ મંદિર પાસે સમય સવારે 8 થી 12। મોબાઈલ નંબર 9846 42 8 66। ફેબ્રિક હાઉસ મોટા શહેરો સુધી લાંબા થવાની શી જરૂર, જ્યારે પાટણમાં હોય ફેબ્રિક હાઉસ, જ્યાં આપને ડ્રેસ, ચણિયાચોળી, શેરવાની, જબ્બાકોટી બનાવવા માટે અનેક રંગો તથા ભાથીગટ ડિઝાઇનમાં ઉપલબ્ધ બ્રોકેટ, કોટન, સિલ્ક, શાર્ટિન, મશરૂ વગેરેમાં અઢળક પસંદગીની સુવિધા, સાથે સાથે મનમોહક ફેન્સી દુપટ્ટા, લેશ તેમજ ઇમિટેશન જ્વેલરીની અનેક વેરાયટી, અને હા, દરેક જાતના કાપડ ડાઈંગ કરી આપવામાં આવશે। તો કોઈ પણ પ્રકારનું કાપડ ખરીદતા પહેલા એકવાર અવશ્ય મુલાકાત લો ફેબ્રિક હાઉસ ગીવટાનાકા, મેઇન બજાર રોડ, પાટણ। मैं कब से कह रही थी ऐसे हैवी ड्यूटी काम के लिए किसी एक्सपर्ट को बुलाओ। हेलो जी, आपका मित्सुबिशी हैवी ड्यूटी एसी रेडी टू रोल जी। वैसे ये 1.5 टन का एसी इस लिविंग रूम के लिए काफी होगा। हैवी ड्यूटी कूलिंग जी, 1.5 टाइम्स ज्यादा एरिया की कवरेज जी। तो फिर तो बिल भी होगा हैवी ड्यूटी जी। नहीं, हैवी ड्यूटी सेविंग्स जी, इंडिया का फर्स्ट हैवी ड्यूटी हाइब्रिड एसी मित्सुबिशी हैवी ड्यूटी एसी विद लॉन्ग रीच एयरफ्लो एंड 3D कूलिंग। मित्सुबिशी हैवी ड्यूटी, लिव लाइफ हैवी ड्यूटी। क्या रंग जमाना, क्या धूम मचाना, अब तो हर कोई है प्रेम का दीवाना। ऊंचे लोगों की ऊंची पसंद, दिनेश, दिग्जाम, रेमंड, शियाराम, रीड एंड टेलर, बीमल और आइकॉन के साथ स्टैंडर्ड मिलों के कपड़ों का अद्भुत खजाना। प्रेम सिलेक्शन, तिरुपति प्लाजा, वेराई चकला, पाटन। रिया इलेक्ट्रॉनिक्स जमा तद्दन व्याजबी भावे दुनिया की ख्यातनाम कंपनियों ना विविध इलेक्ट्रॉनिक्स उपकरणों जेवा के LCD, LED, 3D TV, AC, એર કુલર, ઘર ઘંટી, વોશિંગ મશીન, ફ્રીજ મળશે। કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા ભાવની ખાતરી કરવા વિનંતી। રિયા ઇલેક્ટ્રોનિક્સ, A55 કિલાચંદ શોપિંગ સેન્ટર, પાટણ। બ્રેક બાદ આગળ વધીએ। પાટણ જિલ્લાના ખેડૂતો પર વધુ એકવાર પડતા પર પાટું છે। સાંતલપુર તાલુકાના માનપુર ગામની સીમમાંથી પસાર થતી કોલીવાડી ડિસ્ટ્રિક્ટ કેનલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે। પાટણમાં દુષ્કાળની ભીતિ વચ્ચે પાણીનો બેફામ બગાડ થઈ રહ્યો છે। સાંતલપુર તાલુકાના કોલીવાડા ગામ ખાતે માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું હતું। રાધનપુર નર્મદા નિગમની કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને નુકસાન થયું છે। માનપુરા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું પડતા વાવેતર કરેલા અડદના પાકમાં પાણી ફરી વળ્યું હતું અને આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા। એક બાજુ ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું મળતું નથી, તેવામાં પાણીનો
बेफाम वेड़फाट थई रह्यो छे। सांतलपुरना मानपुर डिस्ट्रिक्ट केनालमां बीजीवार गाबड़ू पड़वानी घटना बनी छे। मानपुरा डिस्ट्रिक्ट नर्मदा केनालमां अधिकारीओ अने कॉन्ट्राक्टरनी मिलीभगतथी केनालमां गाबड़ा पड़े छे। केनालनी हल्की गुणवत्तानी कामगीरीना पुरावा सामे आव्या छे। सरकारी बाबूओ अने कॉन्ट्राक्टरना भ्रष्टाचार सामे लोकोए सवाल उठाव्या छे। તાલુકાનું કોલીવાડા ગામ માનપુરા ડિસ્ટ્રિક્ટ તૂટી જવાથી અમારે 15 વીઘામાં અડદમાં નુકસાન કરેલું છે। કોન્ટ્રાક્ટરને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ પણ વારંવાર વર્ષો વર્ષ જ્યારે કેનાલમાં પાણી મેકે ત્યારે આની આ તકલીફ રહેશે, પૂરું કામ થતું નથી। અને કાલે 2-3 એમના માણસો આવી આગળ ફાંટિયા બધા બંધ કરી આગળ બંધ કરી એટલે પાછળ ભરાવ થયો એના હિસાબે કેનાલ તૂટી જઈને અમારા 15 વીઘાના નટુભાઈ મહારાજ છે એમનું ખેતર હું ભાગે વાવું છું અને અમારા 15 વીઘામાં અગાઉ 2 પાણી પાયા હતા અને આ ત્રીજું પાણી પાવાનું હજી પરમ દિવસે જ પહી રહ્યા હતા 2 પાણી અને એમને આ બધા અડદ હવે ફેલ થઈ ગયા, 15 વીઘામાં અડદ હતા। શ્રાવણ માસમાં આવતા પવિત્ર તહેવારોનું વિશેષ મહત્વ હોય છે, જ્યારે આજે જિલ્લા સહિત તાલુકામાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી। પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ શીતળા સાતમનું વ્રત કરે છે। આ વ્રતમાં સ્ત્રીઓ સૂર્યોદય પહેલાં ઠંડા પાણીથી નાહી ધોઈને પરવારી જાય છે અને આખો દિવસ ઠંડુ જ જમવાનું જમવે છે। આ દિવસે સ્ત્રીઓ ચૂલો પણ સળગાવતી નથી, કેમ કે એવું કહેવાય છે કે ચૂલો સળગાવનાર પર શીતળા માતા કોપાયમાન થાય છે। ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાજીની વાર્તા સાંભળે છે અને માની પૂજા અર્ચના કરે છે। ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં શીતળા સાતમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી। વડાલી શહેરમાં આવેલ પૌરાણિક ચામુંડા માતાજી મંદિર પરિસરમાં શીતળા માતાજીના મંદિરે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા અને સૌભાગ્યવતી સ્ત્રીઓએ માની પૂજા અર્ચના કરી હતી। જ્યારે વડાલી શહેરના સરગવાસ વિસ્તારમાં આવેલ શીતળા માતાજીના મંદિરે સુંદર મજાનો શણગાર પર કરવામાં આવ્યો હતો અને ભક્તોએ માના દર્શન કરી પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી હતી। કેશોદ શહેરમાં ચારચોક વિસ્તારમાં આહીર યુવક મંડળ દ્વારા જન્માષ્ટમી પર્વ નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું। કેશોદ DYSP JP ગઢવી ઉપરાંત આહીર યુવક મંડળના મહેશભાઈ ડાંગર, રાજુભાઈ બોદર, ભીમસિંહભાઈ કરંગિયા, મેઘાભાઈ સિહાર, ગોવિંદભાઈ મેહુલભાઈ ગોંડલિયા સહિતના યુવાનો હાજર રહ્યા હતા। કેશોદ તાલુકાના અખોદર ગામના આહીર યુવાનો દ્વારા 2 દિવસ જહેમત ઉઠાવી ફરસાણ અને મીઠાઈ તૈયાર કરી પેકિંગ કર્યું હતું। દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી મહોત્સવ ઉપર કેશોદ આહીર સમાજ દ્વારા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં 2 કિલો મીઠાઈ અને 1 કિલો ફરસાણની કીટ આપવામાં આવે છે। જેને જે રોજ આજ રોજ ચારચોક ખાતે કેશોદ આહીર સમાજના આગેવાન યુવા અગ્રણીઓ દ્વારા વિતરણ કરવામાં મોટી સંખ્યામાં લોકો ગરીબ લોકો ઉમટેલ અને તેને DSP સાહેબ તથા આહીર અગ્રણીઓ દ્વારા વિતરણ કરવામાં આવેલ। આ તકે હું કેશોદ આહીર સમાજ તરફથી જે આમાં મેન આહીર સમાજના લોકો દ્વારા ફંડ એકઠું કરવામાં આવે છે અને એ ફંડ દ્વારા મીઠાઈ બનાવી અને ગરીબ માણસોને મફતમાં આપવામાં આવે છે। આજે 10 વર્ષથી આ કાર્ય ચાલુ છે તે બદલ દરેક દાતાઓનો હું આભાર માનું છું। કેશોદ શહેરમાં આહીર યુવક મંડળ દ્વારા છેલ્લા 10 વર્ષથી દર વર્ષે જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે, જે અન્ય સમાજને પ્રેરણા પૂરી પાડે છે। કોરોના મહામારી પછી આવેલી વૈશ્વિક મંદી અને આર્થિક મુશ્કેલીઓ વચ્ચે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને તહેવારો દરમિયાન ચિંતાતુર હોય છે, ત્યારે આહીર યુવક મંડળ દ્વારા જરૂરિયાતમંદ લોકોના ઘરે ઘરે જઈને વિનામૂલ્યે 1 કિલો ફરસાણ અને 2 મીઠાઈની કીટોનું વિતરણ કરવામાં આવતા જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદ રૂપ સાબિત થયું છે। સમાચાર પૂર્ણ કરતા પહેલા એક નજર આજની હેડલાઇન્સ પર। પાટણ ધારાસભ્યના જન્મદિવસની શુભેચ્છાના બેનરો ઉતારવા આવેલા ચીફ ઓફિસરને સમર્થકોએ ચડાવ્યા ધક્કે। રાજકીય પાર્ટીના દોરી સંચારથી ધારાસભ્યના બેનરો ઉતારવા આવેલા ચીફ ઓફિસર લોકોમાં બન્યા ટીકાપાત્ર। પાટણ શહેરમાં શીતળા સાતમની હર્ષભેર થઈ ઉજવણી, મંદિરોમાં દર્શનાર્થીઓની જામી ભીડ। તો આ સાથે જ આજનું બુલેટિન સમાપ્ત કરે છે, રજા આપશો, નમસ્કાર।